તો કેમ છો મિત્રો, વોટ્સઅપ કચ્છ ગુજરાત યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત છે। આજે આપણે આવ્યા છે ખાંભરા ગામે, જે મારા ગામથી 8 થી 10 કિલોમીટર દૂર છે। ત્યાં આગળ બહુ સારી નસલનો ઘોડો છે, તો આપણે હાલો મુલાકાત લઈને માલિક થી તો ચાલો મળી। કેમ છો રામજીભાઈ? મજા આનંદ છે। તો સૌપ્રથમ પહેલો તમારો નામ જણાવજો। મારું નામ રામજીભાઈ આહિર, ક્યાંના રહેવાસી આપણે? અત્યારે હાલ ખંભરાના। બરોબર। અને આ જે તમારા આગળ વસ્તુ છે આડી આજે ઊભી છે, તો આની થોડીક માહિતી આપજો। ઘોડો તો પૂરો પંચકલ્યાણ છે। હા, ઘોડો પંચકલ્યાણ છે અને સુત્રાર નસલમાંથી છે। સુતારવાળી નસલમાંથી છે। પૂરી આની જરાક નસલની જાણકારી અમને આપો। આની નસલની જાણકારી, આ જન્મ્યો તો પડાણા હારુભાઈના ઘરે ચાવડા। બરોબર। એની માં કલરની હતી મકડી। બરોબર। અને આની માને પણ હું તૈયાર કરવા ગયેલો હતો। હા। ને પછી લઈ ગયા હતા દરબાર ઇન્દ્રસિંહ બાપુ। ત્યાંથી ઘોડો ફરતો આવ્યો તો અહીંયા કણે આપણે નખત્રાણા સોનીભાઈ પાસે, સોનીભાઈ પાસેથી આવ્યો સુનિલભાઈ પાસે। ત્યાં સુનિલભાઈ પાસેથી મેં લીધો, એ ખરીદી કરી। પેલા તો મારા ખબર હતી। બરોબર। એ જે રૂપેશભાઈ ને મારી પાર્ટનર માં જતો, બરોબર, ત્યારે મારી પાસે જતો, એના ફાર્મ પર રાખેલ હતો। ને આનો વિડિયો મેં લીધો છે। ઘણા બધા એમ કહે છે કે આ સુતર લાઈન નો ઘોડો નથી। એટલે સુતાર લાઈન નો ઘોડો હારુભાઈ ની ઘોડી બોચી, હા, સરારાની। હા, ઈ ઘોડીનો વછેરો ત્યાં અમુભાઈ કુંભારના ઘરે ઘોડી દોરાવેલો, ઈ વછેરાનો આ છે। બરોબર। હારુભાઈ કણે જતો, હારુભાઈ કણે જતો। હા, અને બધાને ખબર છે, કચ્છ આખાને ખબર છે કે હારુભાઈ કણે વછેરો હતો। પછી હારુભાઈ આપણે શું કે સાંભળેલો વચ્ચે વસ્તુ સાંભળેલી કે ઘણા બધા કહે છે, મને તો આપણે તો કોઈને પ્રશ્નની નામ નથી લેતા, પણ મને પણ એમ કહેતા કે આ સુતર લાઈન નો ઘોડો નથી। બરોબર। મેં કીધું નવો તો મારો છે, બરોબર, અમને વાલો છે, બરોબર। અત્યારે ખેડઈમાં એક દરબાર પાસે ઉભો જગદીશસિંહ બાટે, એ પંચકલ્યાણ જ છે। એ આનો ભાઈ જ છે। આ પંચકલ્યાણ જ છે, પંચકલ્યાણ છે, બરોબર। મિત્રો તમે જોઈ શકો છો, આના ઘરે જે રામજીભાઈ છે એને અમને બધા એમ કહેતા કે સુતર લાઈન નથી, પણ જો આ કાકા છે એને બધી નસલની જાણકારી છે, બરોબર। અમને ઘણા બધા હારુભાઈ ને ઘરે, હા, જનામેનું હારુભાઈ ઘરે પડાણા થી વેચાણ થઈ ગયો હતો, નાનો હતો ને ઇન્દ્રસિંહ બાપુ લઈ ગયા હતા। ત્યાં સોનીભાઈ લઈ ગયા, સોનીભાઈ પાસે રૂપાભાઈ પાસે આવ્યો, બરોબર, રૂપાભાઈ પાસે હું લઈ આવ્યો છું। અમે તો જયારે મને નસલ ની ખબર પડી એટલે મેં ખરીદ કર્યો। તમને જાણકારી મળી એટલે મેં કીધું ઘોડો તો એ નસલ નો છે એટલે જ મેં ખરીદી કરી। આ ઘોડામાં તમે શું જોઈને તમે ખરીદી કરી? ઘોડો નસલ નો ઊંચો, એનો બાપે હું જ લઈ આવ્યો। કચ્છમાં ઘોડાનો હું લઈ આવવાનો, સુતાર વાળા ઘોડામાંથી નસલ અમુભાઈ ને ઘોડો જે આપ્યો એ વારાઈ થી હું જ લાવ્યો હતો। એ ઘોડો પ્રોપર ક્યાં હતો? અમુક કાકા લઈ આવી ઘોડો? એ ઘોડો પેલા નવસારી બાજુ હતો, નવસારી બાજુ, અત્યારે તો વારાઈ અલીસા ફકીર પાસે હતો, ત્યાંથી ઘોડો મેં ખરીદ કર્યો હતો। બરોબર। મેં અહીંયાથી પાછો આપ્યો એટલે અમુભાઈ લીધો। એનો બાપે પેલો કચ્છમાં હું જ લઈ આવ્યો છું। તો એના બાપ ને કઈ ઇનામ બિનામ ઉપાડેલા છે ને? ઇનામ આપડે મેકર દાદાના મેળામાં આવી રહ્યો, દાદો લઈ આવ્યા હતા, મેકર દાદે પેલો આવ્યો હતો, બરોબર। આ તો ઘોડો જયારે રૂપેશભાઈ કરે તો મારા કરે હતો, બરોબર। અમે તો ઘોડાને જયારે લઈ આવ્યા ત્યારે અમે વારીની ગણતરી કરી, કારણ કે વારી ઘોડો લ્યો તો તમારે ફેરવવો ન પડે। ખોટો ફરાવીને કામ શું? જો આપણે કઈ રેસ આજે સુધી કોઈ નથી ફરાય એટલે થોડુંક હાલે આમ ઓછો હોય, નકા ફરે ને વારી ઘોડાને તમે ફરાવીને કરો છો। આની કોઈ ખ્યાલ હશે ને તમે કે જન્મ બરોબર જ પડાણા થયો, પણ આને મોટો થયો ને ચડાવ કોઈ કરેલ હતો કે? કોઈ ચડાવ નથી કર્યો, બધા કણે આમ નામ રહ્યો, કોઈ ચડાવ કરીને ફરાયો નહીં, બરોબર। હિન્દુ બાપુ એ ન ફરાયો, અને જોઈ શકો છો મિત્રો તમે ઘોડો સોનીભાઈ એ નથી ફરાયો, પછી આ રૂપલભાઈ આમને ન ફરાયો। એ તો હું ગયો તો કાકા ત્યારે, હું અત્યારે ઘોડાના તપનો હિસાબ દે તો સમૂહ ડગાવતો નથી। શિયાળાની સીઝન આવશે થોડો ઘોડાનું ખણી લઈશ। અચ્છા, ત્યારે ફેરવશો? હા, ત્યારે ફરાવશો। ને શું તે તમે વારીમાં રાખેલ છે કે આને તે કઈ નથી? અત્યારે વારી ઉપર જ રાખ્યું, મેં કાંઈ બીજું કામ જ નથી કર્યું, બચ્ચા સારું થઈને ખરીદ્યું કર્યું। બચ્ચા મારે પેશિયલ? હા, પેશિયલ। શું વાત છે, તમે થોડી નસલમાં પણ ધ્યાન આપો છો? બચ્ચા થાય તો સારા બચ્ચા થાય, બરોબર, સારા ઘોડાના સારા બચ્ચા થાય નસલમાંથી। 100%। કાકાએ નસલ જોઈને જ મિત્રો ઘોડો ખરીદ્યો છે મારી પાસે, રૂપેશભાઈ કરે તો પાર્ટનરમાં, કારણ ઘણા બધા કહેતા પડે આપણે કોઈ રાખે તો ઘોડાને આમ। હા, તો કાકા તમે આ નસલ જોઈને લઈ આવ્યા છો, બરોબર, તો આની ઉપરની તમને નસલ થોડી જાણકારી આપો અમને। આની નસલ એના હારુભાઈ ઘોડી લઈ આવ્યા હતા મુંદ્રાથી, માં દીકરી તરોક પાસેથી, ઓરિજિનલ ઘોડીઓ હતી, એ માં દીકરીને આ વછેરી, એની વછેરીનો વછેરો હોય, ઓલી ઘોડી એની માં એને બે હારુભાઈ પર લઈ આવ્યા હતા મુંદ્રાથી તરોક પાસેથી, પછી આ ઘોડાની થઈ, પછી આ વછેરો થયો, આ પેલો જ થાણ વછેરા વછેરીનો થયો। આના કોઈ પછી હજી ભાઈ છે કે નથી? આના કોઈ
હજી આના કોઈ ભાઈ અહીંયા જન્મેલા જ ત્યાં એના ભાઈ આ છે જ ને આ ખેડી ઉભો હોય જગદીશી બાપુ પાસે હા એ અમુ પાસે દોરાય અમુભાઈ પાસે દોરાયા હતા ખેડીમાં કિશોરથી ના છોકરા પાસે ઉભો હોય એ પંચકલ્યાણ છે ઘોડા 2-3 છે 2-3 વધે એક બાકી આમ વિક્રમસિંહ- નસલ નથી હોતી આની વિક્રમસિંહ ઝાલા પાસે એ અમુવાળા ઘોડાનો એટલે ખેડીમાં ઝાલા વિક્રમસિંહ ફાર્મ ના ઘોડામાં એમના કણે ઈ અમુભાઈ પાસેથી જ લાયા ટૂંકમાં એવું કેવું કે આની નસલ થોડીક આમ પૂરી થતી જાય છે હા એટલે તમે આમ વિચારી અરે કે ઘોડો નસલ તૂટી ગયો અમુભાઈ પાસે પોતા પાસે ઉભા 2-4 રોજા કલર નો આના પણ થાણ આવેલ છે કાકા 2-3 થાણ છે અમે બહુ જોયા બચ્ચા બહુ સારા 2-3 કરેલ છે આને અને એક વછેરી પણ જોયેલ છે બહુ સારી ભલી વછેરી કરી છે એનું પણ અમને રિઝલ્ટ આપશું ને હમણાં આનું થાણ આવ્યો તો કે કારણોસર ઈ વછેરો મરી ગયો છૂટી 2-3 થી પહેલા જ આવ્યો તો ને પચકાણ હતો પૂરો હા. બહુ સારો વછેરો હતો અમે જોયો એ જે આપણા મિત્ર છે એની એટલે વાળી હવે કોઈ મતલબ નથી હા વછેરો એનો બહુ સારો. તપના દિવસ છે બીમાર થઈ જાય થઈ ને જાય. અત્યારે બહુ છૂટી જાય હા એવા હમણાં 2-3 દાખલા છે મિત્રો તમે બોડી સ્ટ્રક્ચરમાં જોઈ લો ઘોડો આ તમે જોઈ શકો છો તે ઘોડાની તમે સ્થિતિ જોઈ શકો છો એનું લોહી એનું રુતબા બહુ સારો એવો સિંધી નસલનો ઘોડો છે ને વારી કરેલ છે કોઈને પણ કોન્ટેક્ટ કરવો હોય તો હું રામજીભાઈને કોન્ટેક્ટ કરાવી દઈશ નંબર પણ આપી દઈશ અને મિત્રો બહુ સારી એવો સિંધી નસલનો ઘોડો છે તો તમે પણ આ ઘોડી દોરાવો અને આવી નસલો બહુ ઓછી જોવા મળે છે અને મૂળ આની કોઈ નસલની જાણકારી મૂળ પેદાશ ક્યાં છે નસલ આની મૂળ પેદાશ મેર પધારતા રાજસ્થાન માંથી હતો સુતાર પાસે ઘોડો મૂળ રાજસ્થાનથી રાજસ્થાનની નવસારી રાજસ્થાનના નસલ માંથી છે એને સુતાર લઈ હતા ઈ ઘોડાના સંઘ માંથી બરોબર એમાંથી આ બચ્ચા થયા ઈ ઘોડા ઈ વેચાણ થતા આ પછી નવસારી બાજુ હતો ત્યાંથી કચ્છમાં પહોંચી આવ્યો એટલા માટે પછી સુતારી નસલ નામ હા મેન નસલી સુતારવાળી મેન નસલ સુતારવાળી નસલ બરોબર સુતરાળ પાસે ઘોડા પછી ઘોડાનું નામ હતું રાજસ્થાનમાં હમ એમાંથી ઘોડા ઈ હતો પછી એમાંથી આ બચ્ચા થતા આયા તો બરોબર કચ્છમાં આવ્યો તો એ 4-5 બચ્ચા અહીંયા થયા 21,000 રૂપિયામાં તો ઘોડો બધા નાખે નહીં મિત્રો બહુ એવો સારો ઘોડો છે અને આનો પીરો કરે એટલા માટે છે કે થોડોક એની એની માં પીરી હતી એની નાની એ પીરી હતી માથે બધી પીરી નસલ હા, વાળી માથે નસલ પીરી છે બે એની નાની એ પીરી હતી અને ઘોડો બ્લેક થયો હા, કારણ કે black. એના બાપ માંથી બાપ ખેંચાઈ માથે ખેંચી ગયો ગયો. નસલ સારી હોય તો જ હા, ખેંચે તો ખેંચે ત્યાં મકડો આ અત્યારે જગદીશસિંહ બાપુ ગણે હતો તો એ ઘોડી મકડી જ હતી હા હવે અત્યારે એ પંચકલ્યાણકારો છે હવે. તે પચકરાણી હા, ઈ ઘોડો પંચકલ્યાણ છે હવે. આના થાળ એની ના માતા પર મકડી જ છે છે હમણાં તમે કોઈ ઘોડી પર દોરાયો છે ને આ ઘોડો? હમણાં ઘોડી માસ મેં નાખ્યો 2 ઘોડી ઉપર બરોબર ઓમ તમે બધી ઘોડીમાં દોરાવો કે બસ સિંધી નસલની જ ઘોડી ના ના એ બધી ઘોડી માં તો અમે નથી પડતો સંધી ઘોડી માં વધારે નાખી છે બરોબર અને બીજો મારવાડી ઊંચી ઘોડી હોય તો એ પછી મારવાડી ઘોડો જવા દે ત્યાં અમે ના પાડીએ કે ભાઈ મારવાડી ઘોડીમાં ઘોડો મેં નહીં સેટ થાય બહુ સારા બે ઘોડા તમારે જે પેલો હા. ઘોડો જોયો કાળો એ બહુ ઘોડો સારો છે એ એટલે પણ બે આ આપણે પણ સંધી ઘોડા છે બે આપણા કણે આવે જે હા. ઓલો પંચકલ્યાણ નથી ને આ પંચકલ્યાણ છે હા જેને જેવો શોખ જે નાખવું એના માટે છૂટ છે તો હવે તમે આને ચલાવશો કે પછી બસ આ આને બસ છે? થોડો થોડો ચલાવશું શિયાળામાં સિયારામ કેટલો કે કોક આવીને જોયે તો એમ કહેવાય કે ના ના હાલી તો સકે હા. એનો નાનો તો બહુ સારો હાલતો હતો આનો નાનો બહુ હાલતો હતો ટાઈપ થી એવો કચ્છમાં કોઈ ઘોડો નથી હાલતો બધાને ખબર છે મેકન દાદાના મેળામાં પહેલી વખત આવ્યો હતો સાવ અને દાદા રજુસા લઈ આવ્યા હતા ઘોડો બરોબર અને પહેલો જ આવ્યો હતો તો એ બધાને ખબર છે આખા કચ્છના આપણા બધા માણસોને કે એવો ઘોડો હાલ્યા એક એક પગ લેખીને કોઈ નથી 100% છે કાકા બહુ અમને ઘોડો પેલો તો મારા ગણે તો બહુ તો ખુશી છે કે અમે એટલે તમને આપ્યો ઘોડો કે કારણ કે કચ્છમાં ઘોડો રહે અરે હા. અને તમારે તો નસલ નું તમને બહુ હા, ઓકે. જાણકારી છે ને નસલ તમે ઓકે, શોખ છે બચ્ચા થાય. બરોબર એટલે તમને મિત્ર તરીકે તમને અત્યારે વેચાણ બચ્ચા થાય આપ્યો તો આપણે કઈક આડા આવે લેવા થાય હા નામ વધે આપણા ઘણે નસલ હોય તો આપણે ના કરીએ ને જો નસલના ઘોડા જે હોય સારા સારા વેપાર થઈ જાય પૈસાના બરથી વેપાર થઈ જાય તો રામજીભાઈ તમે આ બહુ સારી માહિતી આપી ઘોડાની એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર ને મિત્રો જણાવી દઉં કે આ રામજીભાઈને કોન્ટેક્ટ નંબર તમને હું આપી દઈશ અને જેને પણ ઘોડી દોરાવી હોય તો ખંભરા એનું ગામ છે અને રામજીભાઈને તમને નંબર કોન્ટેક્ટ આપી દઈશ કુમાર ઘોડો સિંધી નસલ ધન્યવાદ મિત્રો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં